નમસ્તે મિત્રો, હું અને મારી બહેન બંને એડવોકેટનો વ્યવસાય કરીએ છીએ અને રાજકોટ સિવિલ કોર્ટમાં સિવિલ તથા ક્રિમિનલ પ્રેક્ટિસ કરીએ છીએ અને એના કારણે અમારે ઘણા ગુંડાઓ સાથેની વિરુદ્ધમાં કેસ લડવાના થતા હોય છે. પરંતુ આજ દિન સુધી ક્યારેય મારે કોઈ વિડીયો બનાવવાની જરૂર નથી પડી કોઈ પણ કેસ માટે. પણ આજે મારે વિડીયો બનાવવાની જરૂર એટલા માટે પડી છે કેમ કે આની અંદર હવે ગુજરાત સાંધ્ય દૈનિક જે એક સમાચાર પત્ર છે ને, જેના ઉપર ઘણી મોટી જવાબદારી છે એવું સમાચારપત્ર ઇન્વોલ્વ થયેલું છે. તેઓ વારંવાર આ મેટર અંગે આપત્તિજનક સમાચારો છાપી રહ્યા છે અને પ્લસમાં એવી લેખિત અરજીઓ ઉપરથી સમાચાર છાપી રહ્યા છે કે જે અરજી હજુ તો પોલીસ તપાસ માટે કોઈ એમાં કાર્યવાહી પણ નથી થઈ અને હજુ પોલીસે પણ પૂરતી તપાસ નથી કરી. એવી લેખિત અરજીના આધારે અને કોઈ પણ યોગ્ય સોર્સ એટલે કે પોલીસ સ્ટેશનને બદલે કોઈ ત્રાહિત વ્યક્તિએ આપેલી લેખિત અરજીના આધારે સમાચારો છાપી રહ્યા છે, અંદર આરોપીના ફોટા છાપી રહ્યા છે. અને જ્યારે અમે એની વિરુદ્ધ કોઈ આપત્તિ ઉઠાવવાનો પ્રયત્ન કર્યો તો એ મને અને મારી બેનને એવી ધમકી આપી રહેલા છે કે અમે તમારી કારકિર્દી ખતમ કરી નાખશું, તમારા વકીલાતનો વ્યવસાય ખતમ કરી નાખશું. તો હું મને કહેવા માંગીશ કે જે પણ થાય, આની પહેલાં પણ મારી બેન પાછળ છરી લઈને ઘણા ગુંડા તત્વોએ હુમલો કરેલ છે, જેની અંદર ભોલો ઉર્ફે ઇમરાન, શક્તિ, હાર્દિક જેવા લોકો પણ સામેલ છે, જે ઓલરેડી જેના વિરુદ્ધ ઘણા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. એટલે ગુજરાત મિરર સાંધ્ય દૈનિક કે જે સમાચાર છાપ્યા હતા એની સામે જ્યારે મેં આપત્તિ ઉઠાવી કે તમે કયા સોર્સના આધારે અને કેવી રીતે તમે આ સમાચાર છાપ્યા, તો તેઓ કોઈ જવાબ આપવાને બદલે, ક્લિયરિફિકેશન આપવાને બદલે ત્યાંનો એક પત્રકાર મને એવો જવાબ આપે છે કે તમારામાં ભલે આમાં ગુનો દાખલ ન થયો હોય, ખાલી અરજી જ હોય, પણ હવે ગુનો દાખલ જરૂર થશે અને દરેક છાપામાં સમાચાર આવશે, એવી ધમકી અમને આપી રહ્યા છે. મીડિયા તરીકે એક સમાચાર પત્રની જવાબદારી છે કે તેઓ લોકશાહીને બચાવે, જે પણ કંઈ ખોટું થઈ રહ્યું છે ને જનતા સુધી પહોંચાડે. પણ અહીંયા તો મીડિયા પોતે જ ખોટું કરી રહી છે. હું સમગ્ર મીડિયાને દોષ નથી આપતી. મારો પ્રોબ્લેમ માત્ર ગુજરાત મિરર અને જય હિન્દ ન્યૂઝપેપર સાથે છે કે જે લોકો કોઈ પણ વેરિફિકેશન વગર ન્યૂઝ છાપી રહ્યા છે અને છાપામાં આરોપીનો ફોટો આપી રહ્યા છે. સુપ્રીમ કોર્ટનો નિયમ છે કે જ્યાં સુધી ચાર્જશીટ ફાઇલ ન થાય ત્યાં સુધી કોઈ આરોપીનો ફોટો સમાચારપત્રમાં છાપી ન શકાય, કેમ કે એના કારણે કેસ ચલાવતી વખતે આઈડેન્ટિફિકેશન પરેડમાં પ્રોબ્લેમ થાય છે અને બંને પક્ષના કેસને નુકસાન થાય છે. એટલા માટે સુપ્રીમ કોર્ટે ગાઈડલાઈન આપેલી છે, છતાં એનો સરેઆમ ઉલ્લંઘન કરીને તેઓ આરોપીના ફોટા છાપી રહ્યા છે. અને કોર્ટ કોઈ પોતાનું જજમેન્ટ આપે એ પહેલાં જ એ પોતે બધાને ગુનેગારનું લેબલ લગાવી રહ્યા છે. અને એણે અમને પણ ધમકી આપેલી છે કે હું તમારા બંને બહેનોની કારકિર્દીને ખતમ કરી નાખીશ, તમારા વકીલ તરીકેના કરિયરને ખતમ કરી નાખીશ. પરંતુ હું આ વાત તમારા લોકો સુધી એટલા માટે લઈને આવી રહી છું કારણ કે કાલ સવારે મને કે મારી બહેન ઉપર કોઈ પણ ખોટા આક્ષેપો થાય, કોઈ પણ ખોટી ન્યૂઝ અમારા બંને વિરુદ્ધ છાપવામાં આવે ત્યારે અમારી પાસે જનતાનો સપોર્ટ હોય, લોકોને ખબર હોય કે સચ્ચાઈ શું છે અને એ લોકોને ભરમાવે નહીં. એટલા માટે હું આજે આ વિડીયો બનાવી રહી છું. મને પૂરી આશા છે કે તમે આ વિડીયો વધારે ને વધારે શેર કરશો અને સાચી વાત લોકો સુધી પહોંચાડશો. થેન્ક યુ.